ચાલો ફોટોઇલેક્ટ્રિક અસર એની અંદર લખો, જ્યારે કોઈ ચોક્કસ ધાતુની ઉપર પહેલા બધા બોલશે આપણે કઈ અસર ભણવા જઈ રહ્યા છે, બધા બોલશે આપણે કઈ અસર જોવા જઈ રહ્યા છે. ચાલો ફોટોઇલેક્ટ્રિક અસર દરેક જણ લખો, શું લખાશે? મેં શું લખાયું? જ્યારે કોઈ ચોક્કસ ધાતુની ઉપર પ્રકાશને આપાત કરવામાં આવે, જ્યારે કોઈ ચોક્કસ ધાતુની ઉપર પ્રકાશને આપાત કરવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન બહાર આવે છે, ત્યારે ઇલેક્ટ્રોન બહાર આવે. બોલો, લખતા જાઓ, બોલતા જાઓ, બોલો, ઇલેક્ટ્રોન બહાર આવે છે, ફીલ કરતા જાઓ. આગળ લખો, આવા ઇલેક્ટ્રોનને સર્કિટમાં મૂવ કરાવવામાં આવે, આવા ઇલેક્ટ્રોન અથવા તો એવું લખો, આવા ઇલેક્ટ્રોન સર્કિટમાં મૂવ કરે, ગતિ કરે, સર્કિટમાં ગતિ કરે તો પ્રવાહ રચે છે, તો પ્રવાહ રચે છે. આવા પ્રવાહને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કહે છે, ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કહે છે. અને આ અસરને ફોટો ઇલેક્ટ્રિક અસર કહે છે, આ અસરને ફોટો ઇલેક્ટ્રિક અસર કહે છે. અને આવી ધાતુને ફોટો સંવેદી ધાતુ કહે છે, ફોટો સંવેદી ધાતુ કહે છે. તો ચાલ, બધાનું ધ્યાન અહીંયા, બધા બોલશે, સીધા બેસી જાઓ, બધા બોલશે આપણે કઈ અસર ભણવા જઈ રહ્યા છે. ચાલો, ફોટોઇલેક્ટ્રિક અસર માટે કોઈ પણ ધાતુ ચાલે કે ચોક્કસ ધાતુ? ચોક્કસ ધાતુ પર શું આપાત કરવાનું? પ્રકાશ આપાત કરશો તો શું નીકળશે? ઇલેક્ટ્રોન નીકળશે. એને તમે કોનામાં મોકલશો? સર્કિટ પરિપથમાં, જેથી પરિપથમાં શું વહેશે? એ પ્રવાહને કયો પ્રવાહ કીધો? અને આખી આ જે અસર છે તેને શું નામ આપ્યું? અને જે ચોક્કસ ધાતુ આ અસર દર્શાવે છે તેને કેવી ધાતુ કહેવાય? અથવા તો તેને ગુજરાતીમાં બોલીશું પ્રકાશ સંવેદી ધાતુ. આવડશે? ચાલો, એને એક વાર ફટાફટ આકૃતિ સ્વરૂપે પાડી છે અને પૂછી નાખીશ. આ ધાતુ, ધાતુ પર કોણ આપાત થયો? કોણ નીકળ્યા? ચાલો સર્કિટ બનાવી દઉં છું અહીંયા. ચાલો, ઇલેક્ટ્રોન સામે ગતિ કરશે અને ગતિ કરીને આ ધાતુની સપાટી પર જશે, જેથી પરિપથમાં શું વહેશે? આ પ્રવાહને કયો પ્રવાહ કહેવાય? પણ અસર કઈ છે? ફોટોઇલેક્ટ્રિક અસર થવા માટે શું જરૂરી છે? પ્રકાશ. નંબર એક, પ્રકાશ. અને પ્રકાશ અહીંયા પડે ને તો ઇલેક્ટ્રોન મુક્ત થવા પણ જરૂરી છે કે નહીં? ઇલેક્ટ્રોન મુક્ત તો થશે, પણ મુક્ત થઈને ગતિ પણ કરવા જોઈએ કે ના જોઈએ? પ્રકાશ નાખો, ઇલેક્ટ્રોન મુક્ત થયો, ઇલેક્ટ્રોન મુક્ત થઈને અહીંયા ઊભો જ રહેશે, ગતિ જ નહીં કરે તો શું પરિપથમાં પ્રવાહ વહેશે? તો ફોટોઇલેક્ટ્રિક અસર જોવા મળે. જો કે તમને થોડી વાર રહીને કરાવું છું, ટૂંકમાં યાદ રાખો. શું યાદ રાખવાનું છે? આપાત થયેલો પ્રકાશ બે કામ કરે છે. આપાત થયેલો પ્રકાશ કેટલા કામ કરે છે? પહેલું કામ, ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોનને શું કરે છે? બહાર કાઢે છે. અને બીજું કામ શું કરે છે? ઇલેક્ટ્રોનને ગતિ ઊર્જા આપે છે. મતલબ કે જે પણ પ્રકાશ તમે અહીંયા નાખશો ને, એ પ્રકાશ બે કામ કરવામાં વપરાશે. પહેલું કામ, ઇલેક્ટ્રોનને બહાર કાઢશે. અને બીજું કામ, બહાર કાઢ્યા પછી ગતિ ઊર્જા પણ આપશે. કારણ કે ગતિ ઊર્જા આપી તો સામે ગયો, સામે ગયો તો પરિપથમાં પ્રવાહ વહ્યો, પ્રવાહ વહે, ફોટોઇલેક્ટ્રિક અસર છે કે નહીં? છે. પણ ખાલી પ્રકાશ આપાત થયો, ઇલેક્ટ્રોન બહાર નીકળ્યા,
અને ઇલેક્ટ્રોન બહાર નીકળીને ગતિ જ ના કરે તો શું ફોટોઇલેક્ટ્રિક અસર જોવા મળશે? ઓકે ના, સમજ પડી કે ના પડી? તો ટેમ્પરરી લખી નાખો ચાલો પહેલા ફટાફટ. ધાતુની સપાટી પર આપાત થયેલો પ્રકાશ, ધાતુની સપાટી પર આપાત થયેલો પ્રકાશ બે કામ કરવામાં વપરાશે, બે કામ કરવામાં વપરાશે. નંબર એક, ઇલેક્ટ્રોનને બહાર કાઢે, અને નંબર બે, ઇલેક્ટ્રોનને સર્કિટમાં ગતિ કરાવે, ઇલેક્ટ્રોનને સર્કિટમાં ગતિ કરાવે. ચાલો હવે ફોટોઇલેક્ટ્રિક અસરને કમ્પ્લીટ સમજવા માટે આપણે બે વિધેયને ધ્યાનમાં લઈશું, આપણે બે વસ્તુને સમજવી પડશે. પહેલી વસ્તુ લખો હેડિંગ મારો કાર્ય વિધેય. પહેલું હેડિંગ મારો નંબર એક, જેને આપણે કહીશું કાર્ય વિધેય. ભણેલા છો? કે નામ સાંભળ્યું છે? વર્ક ફંક્શન સાંભળેલું છે? જેને આપણે કહીએ છીએ ફાઈ, ખબર છે ને? લખો, ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે જરૂરી ઓછામાં ઓછી ઉર્જાને કાર્યવિધેય અથવા તો વર્ક ફંક્શન કહે છે, કાર્યવિધેય અથવા તો વર્ક ફંક્શન કહે છે, તેને દહેલી ઉર્જા પણ કહેવાય છે, તેનું નામ છે દહેલી ઉર્જા, તેને થ્રેશોલ્ડ ઉર્જા પણ કહે છે. નામ તો બધા છે, થ્રેશોલ્ડ ઉર્જા પણ કહેવાય છે. બીજી વસ્તુ નોંધો, કાર્યવિધેય ધાતુનો ગુણધર્મ છે, કાર્યવિધેય એ ધાતુનો ગુણધર્મ છે. એનો મતલબ દરેક ધાતુ માટે કાર્યવિધેય, દરેક ધાતુ માટે કાર્યવિધેય ચોક્કસ મૂલ્ય ધરાવે છે, દરેક ધાતુ માટે કાર્યવિધેય ચોક્કસ મૂલ્ય ધરાવે છે. કાર્યવિધેય ધાતુનો ગુણધર્મ છે અને દરેક ધાતુ માટે કાર્યવિધેય ચોક્કસ મૂલ્ય ધરાવે છે. મતલબ કે જુદી જુદી ધાતુ હશે તો તેના વર્ક ફંક્શન કેવા હશે? જુદા જુદા હોય, બધાના સરખા હોય નહીં, તો જુદી જુદી ધાતુના વર્ક ફંક્શન જુદા જુદા હોય છે. તો બધા બોલશે, પહેલો મુદ્દો આપણે કોના વિશે ભણ્યા? તો પહેલું પરિબળ હતું કાર્યવિધેય. બીજું પરિબળ લખો થ્રેશહોલ્ડ આવૃત્તિ. થ્રેશહોલ્ડ પણ લખાય, થ્રેશહોલ્ડ પણ લખાય, જેની સંજ્ઞા આપણે આપીશું ન્યુ ઝીરો, જેની સંજ્ઞા આપણે આપીશું ન્યુ ઝીરો. ચાલો બહુ ધ્યાનથી સાંભળો, ફોટોઇલેક્ટ્રિક અસર થવા માટે કોણ જોઈએ? પ્રકાશ જોઈએ. ધાતુની સપાટી પર પ્રકાશ આપાત કરો એટલે શું ઇલેક્ટ્રોન નીકળવા લાગશે? ગમે તે પ્રકાશ નાખો ઇલેક્ટ્રોન નીકળવા લાગશે? બોલો ના. કોઈ પણ ધાતુની સપાટી પર તમે ગમે તે પ્રકાશ નાખો ને તો ઇલેક્ટ્રોન ના નીકળે, એક ચોક્કસ ઉર્જાનો પ્રકાશ નાખવો પડે. અને પ્રકાશની જે ઉર્જા છે તે ડિપેન્ડ કરે કોના ઉપર? આવૃત્તિ પર. મતલબ એક ચોક્કસ આવૃત્તિનો પ્રકાશ નાખશો ને તો જ તેમાંથી ઇલેક્ટ્રોન નીકળશે, ગમે તે આવૃત્તિ પર ઇલેક્ટ્રોન બહાર નીકળતા નથી. તો ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે જોઈતી પ્રકાશની ઓછામાં ઓછી આવૃત્તિ, એને કહેવાય થ્રેશહોલ્ડ આવૃત્તિ. એ આવૃત્તિ કરતા નીચી આવૃત્તિ હશે તો ઇલેક્ટ્રોન નીકળશે, પણ એના કરતા ઊંચી હશે તો. તો થ્રેશહોલ્ડ આવૃત્તિ શું છે, સમજ પડી કે ના પડી? ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે જોઈતી ઓછામાં ઓછી આવૃત્તિ કે જેના કરતા નીચી આવૃત્તિ એ ઇલેક્ટ્રોન બહાર નીકળવાના નથી તેવી આવૃત્તિને થ્રેશહોલ્ડ આવૃત્તિ કહે છે. આવડશે કે નહીં આવડે? લખો, ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોનને
ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે જોઈતી આપાત પ્રકાશની ઓછામાં ઓછી આવૃત્તિ કે જેના કરતા નીચી આવૃત્તિ ઇલેક્ટ્રોન ધાતુમાંથી બહાર આવી શકતા નથી. તેને થ્રેશહોલ્ડ આવૃત્તિ કહે છે. ડેલી આવૃત્તિ પણ કહી શકો. ચાલો એના પરથી આપણે એક સમીકરણ બનાવીશું. ચાલો વર્ક ફંક્શન અને થ્રેશહોલ્ડ આવૃત્તિ એનું સમીકરણ આપણે શું બનાવ્યું છે. phi is equal to h nu 0. વર્ક ફંક્શન શું છે? ઓછામાં ઓછી. અને થ્રેશહોલ્ડ આવૃત્તિ શું છે? ઓછામાં ઓછી આવૃત્તિ. તો ઓછામાં ઓછી ઉર્જા, ઓછામાં ઓછી આવૃત્તિ બેને કમ્બાઈન કરીને આપણે વર્ક ફંક્શન નું સમીકરણ બનાવેલું છે. phi બરાબર h nu છે. બોલો h એટલે ચલો આવડશે કે નહીં આવડે? આગળ વધી. હવે આપણે અહીંયાથી બનાવીશું ફોટોઇલેક્ટ્રિક સમીકરણ. હેડિંગ મારો ફોટોઇલેક્ટ્રિક સમીકરણ. ચાલો પહેલા મને એમ કહો, હમણાં થોડી વાર પહેલા મેં તમને લખાવ્યું, દરેક જણ બોલશે, બધાનું ધ્યાન અહીંયા વિચારી લેજો જે હું બોલું છું તે, અને મને કમ્પ્લીટ જવાબ આપજો. ફોટો ઇલેક્ટ્રિક અસરમાં આપણે કોને આપાત કરીએ છીએ? આપાત થતો પ્રકાશ કેટલા કામ કરે છે? બે. બધા બોલશે, પહેલું કામ અને બીજું કામ ઇલેક્ટ્રોનને. મતલબ કે આપાત પ્રકાશ બે કામ કરે છે, ઇલેક્ટ્રોનને બહાર કાઢવાનું, ઇલેક્ટ્રોનને ગતિ કરાવવાનું. બોલો એના પરથી એક સેન્ટેન્સ લખો છો. આ સેન્ટેન્સ ખોટું કહેવાય કે સાચું કહેવાય તમારે મને કહેવાનું. તમે કહો છો કે આપાત પ્રકાશ બે કામ કરે છે, ઇલેક્ટ્રોનને ગતિ કરાવવાનું, ઇલેક્ટ્રોનને બહાર કાઢવાનું. અને હું લખું છું આપાત ઉર્જા બે કામ કરે. નંબર એક, ઇલેક્ટ્રોનને હું લખું છું, આ તો બધી સરખું જ થઈ જશે. હું લખું છું કે આપાત ઉર્જા બે ભાગમાં વહેંચાય. નંબર એક, ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની ઉર્જામાં, અને નંબર બે, ઇલેક્ટ્રોનને ગતિ કરાવવાની ઉર્જામાં. શું મારું આ સેન્ટેન્સ મેં જે લખેલું છે સાચું કહેવાય કે ખોટું કહેવાય? કહેવાય કે ના કહેવાય? કારણ કે આપાત ઉર્જા એટલે બીજું કશું નહીં, તમારો આપાત. કારણ કે પ્રકાશ પાસે કશું નહીં, છેલ્લે તો ઉર્જા રહેલી છે ને. તો આપાત પ્રકાશ બે કામ કરે છે, એક તો ઇલેક્ટ્રોનને બહાર કાઢે અને બીજું ઇલેક્ટ્રોનને ગતિ કરાવે. મતલબ કે આપાત પ્રકાશના સ્વરૂપમાં આપાત થતી ઉર્જા બે કામ કરે છે. એક તો તે ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની ઉર્જા બને છે, અને બહાર કાઢ્યા પછી તેને ગતિ કરાવવાની ઉર્જા પણ બને છે. તો બોલો આપાત ઉર્જાના બે ટુકડા થયા કે ના થયા? પહેલો ટુકડો કયો અને બીજો ટુકડો? તો ફોટોઇલેક્ટ્રિક સમીકરણ લખું છું. ફોટોઇલેક્ટ્રિક સમીકરણ છે આપાત ઉર્જા બરાબર ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની ઉર્જા પ્લસ ઇલેક્ટ્રોનને પરિપથમાં ગતિ કરાવવાની ઉર્જા. બોલો લખાય કે ના લખાય? ચાલો આપાત ઉર્જાને કહી દઈશ E of I. E I આપાત ઉર્જાને શું નામ આપ્યું મેં? ચાલો ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની ઉર્જા
ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની જે ઓછામાં ઓછી ઊર્જા છે તેને તમે શું કહો છો? વર્ક ફંક્શન ફાઈ. તો ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની ઊર્જાને ફાઈ કહેવાય કે ના કહેવાય? અને ઇલેક્ટ્રોનને ગતિ કરાવવાની ઊર્જા જેને આપણે કે ઈ. આ તમારું છે ફોટોઇલેક્ટ્રિક સમીકરણ. આ શું છે તમારું? બહુ ધ્યાનથી સાંભળજો. માની લો કે તમારો જે આપાત પ્રકાશ છે એ આપાત પ્રકાશની આવૃત્તિ ધારો કે છે ન્યુ. કેટલી છે આપાત પ્રકાશની આવૃત્તિ? ન્યુ હોય તો બોલો આપાત પ્રકાશની ઊર્જા શું લખાશે? h ન્યુ. લખાય કે ના લખાય? પ્લાન્ક સમીકરણ E = h ન્યુ. આપાત પ્રકાશની આવૃત્તિ ન્યુ હોય તો તેની ઊર્જા h ન્યુ. ફાઈ બરાબર શું લખાય? અને બોલ છે બધા ગતિ ઊર્જા બરાબર? એક તો આ સમીકરણ પણ બન્યું કે ના બન્યું? બોલો નીચેનું સમીકરણ યાદ રાખવાનું પસંદ કરશો કે ઉપરનું? મેઇન આજ મોડે કરશો, બાકીના બધા સ્વરૂપ તમે જાતે બનાવશો. જો બીજું પણ બને h તેના તે. બોલો ન્યુ બરાબર c ઉપર ન્યુ બરાબર c/0 બને કે ના બને? આ બધું આવા તો બધા બહુ સમીકરણો બની જાય, પણ મેઇન સમીકરણ કયો યાદ રહેશે કે નહીં રહે? તો ફટાફટ આટલી વસ્તુ લખી નાખો. એસી બંધ કરી દો ને ટપકા પડે.